રાધે રાધે ફ્રેન્ડ્સ, આજે આપણે પ્રોટીનથી ભરપૂર મુઠિયા ઢોકળા બનાવવાના છે, એ પણ દેશી ચૂલે બનાવીશું અને એકદમ પોચા રૂ જેવા અને ટેસ્ટમાં એકદમ જોરદાર એવા બનાવીશું। તો એના માટે મેં અહીં 3 કપ ભાખરીનો લોટ, 1 કપ ચણાનો લોટ અને 1 કપ લીધેલો છે બાજરીનો લોટ। એમાં ટમેટા મરચાંનું કટિંગ અને દૂધી ગાજરને ખમણીને તૈયાર કરી લીધા છે, એ બધું આપણે એડ કરવાનું છે। હવે 1 ચમચી ખાવાના સોડા અને ઉપરથી 1 ફાડું લીંબુનો રસ ઉમેરીશું। ત્યાર પછી 2 ચમચી કાશ્મીરી મરચું, 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી મીઠું અને 3 થી 4 ચમચી જેટલા તલ અને 4 પાવડા શીંગતેલ ઉમેરીને મુઠ્ઠી વળે એ રીતનું મોણ આપવાનું છે। આ રીતે મોણ અપાઈ જાય ત્યાર પછી આપણે જે ટમેટા મરચાંનું કટિંગ કરેલું છે એ ઉમેરીશું અને હવે દૂધી અને ગાજરનું છીણ પણ ઉમેરીને આ રીતે લોટ બાંધી લઈશું। આપણે દૂધીના ખમણમાંથી પાણી નિતારેલું નથી, એટલે મુઠિયા ઢોકળાનો લોટ બાંધવામાં પાણીની જરૂર નહીં પડે। હવે ઉપરથી ધાણા ઉમેરીને જારીમાં તેલ ગ્રીસ કરી આ રીતે મુઠિયા વાળી લઈશું। આ રીતથી મુઠિયા વાળીને જારીમાં એક એક કરીને ગોઠવી દઈશું। હવે ચૂલા પર તપેલામાં 1.5 લીટર જેટલું પાણી ઉમેરી પાણી ઉકળી જાય ત્યાર પછી આ રીતે જારી મૂકીને ઉપરથી એક છીપું ઢાંકી દઈશું। ત્યાર પછી વઘાર કરવા માટે બધા મસાલા તૈયાર કરી લઈએ। એના માટે લીલો લીમડો, તમાલપત્ર, સૂકું મરચું, લીલા મરચાંનું કટિંગ, તલ બધું તૈયાર કરી રાખેલું છે। હવે 30 મિનિટ જેટલું મુઠિયા ઢોકળાને ચડવા દીધા છે। હવે ચડી ગયા છે તો નીચે ઉતારીને એક એક કરીને બીજા વાસણમાં લઈ લઈશું। થોડીવાર વરાળ નીકળવા દઈશું, ત્યાર પછી આ રીતે બધા ઢોકળાનું કટિંગ કરી લઈશું। હવે તપેલામાં 3 થી 4 પાવડા શીંગતેલ ગરમ કરવા મૂકી 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, અડધી ચમચી હિંગ અને લીલો લીમડો, તમાલપત્ર, સૂકું મરચું અને તલ ઉમેરીને તલ ફૂટી જાય ત્યાર પછી જે આપણે લીલા મરચાંનું કટિંગ કરેલું છે એ ઉમેરી દઈશું। થોડીવાર તેલમાં સતળાવા દઈશું, ત્યાર પછી આપણે જે મુઠિયા ઢોકળાનું કટિંગ કરેલું છે એ ઉમેરીને સરસ રીતે મિક્સ કરી દઈશું। હવે 2 મોટી ચમચી ખાંડ અને 2 ચમચી મેં અહીંયા કાશ્મીરી મરચું ઉમેરેલું છે। જો તમે વધારે તીખું ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો। હવે આપણા મુઠિયા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે તો નીચે ઉતારીને ધાણા ઉપરથી ઉમેરી દઈશું અને સર્વ કરી દઈએ। મારી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલ ગામડાની મહેકને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। રાધે રાધે।